જહો કે મળી કાયાનું કરું મારું કોયડું મારા દેહના પૂરી દઉં બધી બેન પણ મારો જહાનો જાતો વેશ મારી છોટીલાની દેવી મારી સાઉન્ડ સિવાય કોણ નાખે ઘણભાઈ માથે દુખિયો સમય માથે દુખિયો સમય મેરી દેવી લાકડી રે જઈગા માથે હમણે રાઈ સિંગિયા મને વધે માલી મારી દેવી મને લૂંટાવતી નહીં મને લૂંટાવતી નહીં મને લૂંટાવતી તારી સિવાય મારી ગરીબની સાઉન્ડ સીધો ખેતર પણ હાચો રામભાઈ આધાર તો મારી ધૂણા મારી મેલડી છે ને મારી ભચી માની રાયસિંગિયાને ભરોસો તો એનો છું મારા રાયસિંગિયા બેટા તારું જાતનું મહાણિયું આવે અને કદાચ જાતના મહાણિયાની માલિકા હોઈ જાય બેટા અને કદાચ જો તારા રૂવાણાની માલિકા જો ખંડ બે રૂવાણું થવા દઉં ને તેથી મને ભચી માની પણ મેરડીને મને ખોટ લાગે હો દુખીઓ માણા હોય એની રાવ કોઈ તો સાંભળો
કારણ ભાઈમાંથી ભાવ વહી ગયો હોય, હગામાંથી હગવટ વહી ગઈ હોય. ગોકળ બાબા માણાને ઘણી જાય દુઃખ હોય, કોઈને રૂપિયા ના હોય, કોઈને ભાઈઓ ના હોય, કોઈને ધન દોલત ના હોય, કોઈને ખેતર ખોયડા ના હોય, પણ જગતમાં બધાય ભાઈ હાથ થઈને ન રોતા હોય, બધાય રૂપિયા હાથ થઈને ન રોતા હોય, પણ હો માંથી કોક એવું ખોયડું હોય ને, ગરીબ ખોયડું હોય ને, જેને ભાઈઓની પડી હોય, હગાની પડી હોય, દેવીની પડી હોય, ભગત ઈ રાત ભાંગી મધરી રાત થાય, એ ખાટલાની માલીમાં પડ્યો એકલા અહુડા પાડતો હોય મળી, મારા ભાઈઓ રૂઠી ગયા બહુ રૂઠી ગયો કદાચ મારી ધૂણાવાળી, કદાચ મારી બેહરડીનો ભરોસો રાખે અને મારી વસ્તી છે, મારા રાયસિંગિયા મારી વસ્તીને કદાચ જો ભૂખી ઉઠાડું, પણ જો મારી વસ્તીને ભૂખી હુવા દઉં ને, તેથી મને ભજી માની મને મેલડીને મને ખોટ લાગ્યો. જગત છે ને ઈ માયા મેલીને જાય, તારા ભાઈઓ રૂઠી જાય, હગા રૂઠી જાય, આ જગત માયા છોડે, પણ હું કદાચ દાદા સાલાની તારી મોબાઈલ જો કદાચ માયા મેલીને જાવ ને મારા થાપાની માલિક જો ખોટ પડવા દઉં ને, તેથી મને મનસાકરી મને મોબાઈલ ને ખોટ પડી જાય, મોબાઈલ ને ખોટ પડી જાય. મોતીડે મોતીડે ફેર હોય, મોતીડે મોતીડે ફેર હોય મારી નાચ વીરી. એક માળાના મોતીડા હા મળે મરી સ્વાળલા કાળી દેવી હે મા
ભેખની દેવી મારી સંખાલ પરના ટોડાની દેવી મારી બેસરાજી સ્ત્રીના મુખે તો હવ દીકરા દીએ પણ મને સંકલ્પ પરના ટોડાની દેવી મને બેસરાજીને કદાચ ટકોરો મારે અને બટા કદાચ જો પુરુષને કદાચ જો વધારે રખાવી અને જો બટા દીકરા જેવા કદાચ જો દાન ન દઉં ને તેથી મને સંકલ્પ પરના ટોડાની દેવી મને મંગલી કોઈના ભેગની દેવી મને બેસરાજીને કોઈ લાગે ઓ જગત હાટું થઈ નહીં હકીકતમાં મારી શહે સુવારના નાકાની દેવી મારી સંખલ પરના ટોડાની દેવી મારી બેસરાજી કારણ જગતમાં જેનો કોઈ ધણી ન હોય ને એનો ધણી તો મારી સંખલ પરના ટોડાની દેવી મારી બેસરાજી બની જાય છે પણ બેટા મારી થોડી મૂડી છે ને અને જો થોડી મૂડી જોઈ જો કદાચ ઓરતો લઈને ઊભી રહું અને કદાચ જો મારી વસ્તુની જો માયા મેલીને જો વેગરી જાઉં ને અને ભગવો પૈરો બટા જો એમાં કારો ડાક પડવા દઉં ને તેથી મને સંકલ્પ પરના ટોડાની દેવી મને બેસરાજીને કોઈ લાગે હો કુકડા એકલા ભાઈ તારા પગ ટુકડા પછી તરિયા લઈ ઓલા તાવાના માય પણ પાછલી રાતે ઓલા મરગા વિનાની બાગ કોણ પાડશે અને તેથી એ મોગલી પવય હતા ને માતાજી ભગવતીના સેવક હતા અને તેથી મારી બહુસર પાએ જઈને ઓશેરો આહુનો પાડ્યું માં કેમ પરુડિયું થાય છે ઈ કેમ ખબર પડશે મારી દેવી અરે તારો કુકડો હતો એ તો મારી મુગલો પઠાણ જમી ગયો આજે તો તારા કુકડા જમી ગયો અમે તો તારો ભેખ ફેરીને મારી દેહ વધેમાં ફરીશી અને કદાચ વધેમાં મારી કોઈ ડુબર સાડીને કોઈ લાગ્યો લાગ માંડે તેથી ક્યાં જાવ અને તેથી મારી વાલી કૌશર બોલે કે આ બાપ 6 મહિનાની રાત તો કાલે વીતી જાય પણ 6 મહિનાની પાછલી રાત આવે અને જો મુગલના પેટની માલિક જો કુકડે કુક નો બોલાવું તો મને વાલી બહુ છે ને મને ખાધું ખોજ લાગી જાય ઓ
તો મારી હાડા તળતી જીવી જાય પણ કદાચ દુનિયામાં જેને મારી મેલડીનો ભરોસો હોય અને મારી મેલડી માથે જેનું જીવન ગુજારણ હાલતું હોય કદાચ ભલા માણા મારી મેલડીના વજન ઢોલનો કા કરી જાય અને મારી મેલડી કદાચ એટલું કે બટા રાફડાની માલી પરથી હવા વેગની નાગડી બને અને કદાચ જો જમણા પગની માલી પર 10 મારું જો દાબો ઉપડવા દઉં ને તો મને કાલી નાગડી મને મેલડી ને મને ઓળખે કોણ બાપ રે મને વાય વાય મને ધનુક જાવું મને મેલડી મારો માને એ મારો બાપ શું મરી મેલડી મારો બાપ ને મા તું શું મરી મેલડી ખરો સત્ય ઘટના છે ભાઈ જેસા બાબા હે જેસા બાબા આ કરજુટની ખરેખર સત્ય વાત કરું છું જલ્દીભાઈ કારણ કે અત્યારે માતાજી ભગવતી અત્યારે આ કરજુટની સદી હાલે છે અને કોઈ એમ કે માતાજી ભગવતી નથી કોઈ ખોટું છે ભાઈ કારણ આપણા મન છે ને ઈ ડૂબળ્યા છે પણ ધર્મ તો હજી પણ પહેલાના જમાનાની માલિકા માતાજીના ગારાના ગોખલા હતા માતાજીના મઠ હતા ઈ કાચા હતા પણ ભુવાનો વિશ્વાસ હતો ને ઈ પાકો હતો ભુવા મઠ પાકા છે પણ ભુવાના મન છે ને ઈ કાચા છે માતાજીના મઠ મંદિર અત્યારે પાકા થઈ ગયા છે પણ ભુવાના મન છે ને ઈ કાચા થઈ ગયા છે તારું બાબા હૃદયની માલી પર કદાચ ભગવતીનું નામ લખાઈ જીવન મારતો તું તારતો તું અને ભલા મારા જોઈ કમોતે મરવા દે તો મારી મેલની નો કમાય હો મરદા દાસલાની દેવી
મારી હલાલી ના કુડ બાગલાની દી મારી મોરાની દેવી મારી મામો જગ્યા માથે તેડ પાડાનું ધરમડું માટ્યું સંતનું ધરમડું જો કદાચ ખોટ પડવા દઉં અને કદાચ જો નબળો નિહાકો નાખવા દઉં ને એ તો મને દાદા સાલાની જોઈને મને મોમાઈને ખોટ લાગી જાય ઓ સાલાની દેવી માથે ભાવ રાખજે વિશ્વાસ રાખજે અને જગ્યા માથે જો નવો બોર્ડ નો માંડી દઉં અને કદાચ જગ્યા માથે 52 ગજનો નેજો ચડાવે અને મારી પર જો કારો ડાઘ પડવા દઉં ને તો મને દાદા સાલાની દેવી મને મોમાઈને મને ખોટ લાગી જશે ઓ
ક્યાં દિલ્હી ક્યાં આગ્રા ક્યાં સખે તારું સરાડવું દુનિયાની માલી પર કદાચ મને ઉદાની મને રાજન ને હાથ કરે અને મારા મંદિરના કદાચ જગ્યા માથે કોઈ દુખિયા આવે અને મારું રાજલ નું નામ લઈને કદાચ વધાવવાનો ઘાટ ન બઢા અને કદાચ જો દુનિયાની માલી પર રૂવાણે ડાક પડવા દઉં મારી વસ્તીને જો ઓસીરવા હું પડવા દઉં ને એ જ મને રાજલ ને મને ખોટ લાગી જાય મારી વસ્તી માથે કોઈ માર કરતા આવે કોઈ આંગળી સીધે અને તલવારનો વેરો લેતા જો પાછી પડી જાવ ને તો તમને સમજા બેલાની નિર્મળ સુખ તને ખોટ લાગી જાય ઓ કોઈ વિદાગરો આવે અને કદાચ જો જાદુગરની જો વિદાઓ હાલવા દઉં તો તમને દાદા મેરુની મને વેલડીને ખોટ લાગી જાય ઓ मरा बगर ये दुकड़ाला वकील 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 जगत विना जीवाय माया वगर जीवी लेवाय धन दौलत विना जीवी लेवाय जगत वगर जीवी लेवाय माया नो હોય તો જીવી લેવાય ધન દોલત નો જીવી લેવાય પણ જગતમાં મારી મોમાય એ મારી મોમાય વિનાનું જીવાય નહીં જીવાય નહીં જીવાય નહીં શું મારી નાય મને પાસા મને મહાલિયા ને મને મોમાઈ ને મને ટપોરો મને મરાય નહીં મરાય નહીં મરાય નહીં મારા પંચની માલિકા કદાચ મને પાસા મહાલિયા ને કદાચ મને મોમાઈ ને ટપોરો મારે અને બેટા એકદાર બોલાવે જો એકની ખાનાનો જવાબ નો પૂરું ને તેથી મને પાસા મહાલિયા ને મને મોમાઈ ને ખોટ લાગે ઓ પડલો કહે મારી વાનાઈ ઓડકી પડલો કહે મારી વાનાઈ ઓડકી મે વિધિઓ લે જુના મારા
મારા પહોળા કદાચ જે મેલીને બધેમાં જાય ને કદાચ મને પાછા મહાલિયાની મને મોમાઈને ટકોરો મારે અને કદાચ મારી વસ્તીનું આહુડું પડે ન પડે અને કદાચ જો મારી હાથની હથેળીની માલિપા નો ઝીલું ને તેથી મને પાછા મહાલિયાની મને મોમાઈને ખાધેલું ખોય લાગ્યો માંડવ માના નખા કે હાલો જોવા જઈએ માંડવ માના નખા મોમાઈ દીદી આવ્યા મોમાઈ માડી આવ્યા કે હાલો જોવા જઈએ બડા મારી વસ્તી છે ને ઈ નો આવડી છે હું પાછા મહાલિયાની મોમાઈ નો આવડી નથી હો પણ કદાચ મારા નો આવડા પહોળા કદાચ મને અને કદાચ મારી વસ્તી માથે કોઈ સાધુગુરો આવે કોઈ વિદાગરો આવે ને કદાચ મને પાછા મહાલિયાની મોમાઈને ટપોરો મારે અને બેટા તારા સાધુગરા વિદાગરાને જો ભોની માલિપા નો ભંડારું ને તેથી મને પાછા મને મહાલિયાની મને મોમાઈને એ ભોય લાગે હો તું માની વાય વાય પરિમાસા પહલિયાની મોમાય મોમાય મોમાય